નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે આપ સૌનું ટેક ટોક્સના ગુજરાતી એપિસોડમાં. આજે આપણે વાત કરવાના છીએ આ રેડમી નોટ 5 પ્રોની, જે મારી પાસે આજે આવેલો છે. મેં મંગાવેલો છે, કોઈ રિવ્યુ નથી મારી પાસે. તો આનું અનબોક્સિંગ અને નાનો એવો રિવ્યૂ તમને ગુજરાતીમાં મને જેટલી ખબર પડે છે એ રીતના હું આપવા માગું છું. તો ચાલો સ્ટાર્ટ કરીએ. તો આ છે રેડમી નોટ 5 પ્રોનું બોક્સ. તમે બધાએ કદાચ જોયું જ હશે. જેને લીધો છે તો જોવાનો જ છે, બાકી નથી લીધો હોય તો મારી જેમ જ છે કે ફર્સ્ટ વાર જોતા જ હશે. તો આજે આનું અનબોક્સિંગ કરીશું આપણે. જોઈએ અંદર શું કોન્ટેન્ટ આવે છે બોક્સની અંદર. અને બેકગ્રાઉન્ડ નોઇઝ માટે સોરી, ગરબા ચાલુ છે, કોઈને રમવું હોય તો આવી શકો છો. તો ચાલો અનબોક્સિંગ કરીએ. તો પહેલાં તો આનું રેપર આપણે હટાવી લઈએ. ઉપરનું જે આવે છે તો આ રેપર આપણે કાઢી નાખ્યું. મારી પાસે છે ને અનબોક્સિંગ નાઇફ છે નહીં, તો આનો ઉપયોગ કરું છું. શું કહેવાય એને, નખ્યું કહેવાય? હા, નખ્યું ને, એનો ઉપયોગ કરું છું. તો ચાલો બહુ જ હાર્ડ છે યાર. મને તો એમ કે એકદમ હાલો તો અનબોક્સિંગ હવે સ્ટાર્ટ થાય છે. 1 2 ને 3 નથી થતું હજી. હવે તો થશે જ ને. 1 2 ને 3. લામાં તો મોબાઈલ છે કે નહીં? એક જ મિનિટ. હા, છે. તો હવે તો સૌથી પહેલાં તો આપણે આ મળે છે કેસ મળે છે. ક્વોલિટી તો સાથે ફ્રી હોય, એમાં કહેવાની ક્વોલિટી હોય. સાઈડમાં રાખો. તો આ છે મોબાઈલ, અને પહેલાં સાઈડમાં રાખો. પછી આપણે અંદરની સાઈડ જોઈએ તો પેપર વર્ક ને ચાઇનીઝ આ થોડીક માહિતી આપેલી છે. હું વાંચવાની યાર. હવે મેઇન આ છે ટાઈપ A ટુ માઇક્રો USB કેબલ, ચાર્જિંગ અને ડેટા ટ્રાન્સફર માટે. તો હવે એ સિવાયનું છે ચાર્જર. આ છે Xiaomi ટિપિકલ ચાર્જર, જેની રેટિંગ યાર પહેલાં તો હું જોઈ લઉં કેટલી છે. મને દેખાતું નથી અહીંયા. હા, તો છે 5 વોલ્ટ ને 2 એમ્પિયર છે. કદાચ તમને દેખાતું હોય. ફોકસ નથી લેતા, લઈ લે. 5 વોલ્ટ ને 2 એમ્પિયરનું ચાર્જર છે. નોર્મલ છે, કોઈ ફાસ્ટ ચાર્જર છે નહીં યારે. બાકી તો સિમ ઇજેક્ટર પિન આવે છે, તો એની જરૂર પડવાની છે આપણે. હા, બહુ જ પડવાની છે એની જરૂર. તો એને અહીંયા બરાબર રાખીએ આપણે. ત્યારબાદ આને બધાને સાઈડમાં રાખીએ. એક સાઈડ, બીજી સાઈડ, ત્રીજી સાઈડ. હવે મેન વસ્તુ આ છે રેડમી નોટ 5 પ્રો બ્લુ એડિશન છે. અને બહુ જ મસ્ત લાગે છે યાર, શાઇનિંગ બ્લુ. બહુ જ મસ્ત વસ્તુ છે. દેખાવમાં તમને લાગે કે ના ભાઈ વસ્તુ છે. હા, બેકગ્રાઉન્ડ મ્યુઝિક બંધ. ચલો, પાછળનું વોરંટી નીકળી જાય. હા, મેટલ. તો આ છે રેડમી નોટ 5 પ્રો. હવે આપણે થોડું એવું ફિઝિકલ ઓવરવ્યૂ જોઈએ તો તમને નીચેની તરફ એક 3.5 ઓડિયો જેક મળે છે. ત્યારબાદ બાજુમાં
નોઇઝ કેન્સલેશન મળે છે, ત્યારબાદ ચાર્જિંગ પોર્ટ મળે છે અને એક શું મળે છે, સ્પીકર મળે છે. તો હવે આ સાઈડમાં તમને જોવા મળશે પાવર બટન અને વોલ્યુમ અપ ડાઉન. ત્યારબાદ ઉપરની સાઈડ તમને જોવા મળશે આયર બ્લાસ્ટર, જે એક રેડમીની ખાસિયત છે, સારી વાત છે. ત્યારબાદ આ સાઈડ તમને જોવા મળશે સિમ ટ્રે. ચાલો પહેલાં તો એને ચેક કરીએ, હાઇબ્રિડ જ છે તો પછી ચેક કરવામાં આપણું શું જાય, કાંઈ નહીં. હા, હાઇબ્રિડ 1 નેનો સિમ પ્લસ માઇક્રો એસડી અથવા 2 નેનો સિમ. ચાલો બુટઅપ કરીએ, સ્વિચ ઓફ ખોલીએ તો શું દેખાય છે એ જોઈએ. એમાં તો એવી રીતનું છે બધું. ચાલો તો એ છે ને સેટઅપ કમ્પ્લીટ કરી અને બીજી વાત આગળ વધી. ચાલો ફિંગરપ્રિન્ટ ચેક કરીએ એક વખત શું કહે છે. 2 3 4 2 3 4 બેકઅપ પાસવર્ડ માગે છે, ફિંગરપ્રિન્ટ માગે છે. વાહ, વેરી ફાસ્ટ, તરત થઈ ગયું. લિમિટેડ એપ્લાય થાય છે. સેટઅપ કમ્પ્લીટ. તો આ છે ફર્સ્ટ બૂટ રેડમી નોટ 5 પ્રોનું. આ ટાઈપની કંઈક સિસ્ટમ આવે છે. ચાલો અબાઉટમાં જઈને જોઈએ આપણે શું શું છે. તો આવે છે નોટ 5 પ્રો એન્ડ્રોઈડ વર્ઝન 7.1.1 નોગટ. ત્યારબાદ સિક્યોરિટી પેચ લેવલ છે 12મા મહિનાની 5 તારીખનું. તો યાર થોડીક પ્રોબ્લેમ વાળી વાત કહેવાય એને. 4 GB રેમ, 64 GB ઇનબિલ્ટ સ્ટોરેજ. તો આ બધી છે એની વાતો. જો તમને વિડીયો ગમ્યો હોય તો લાઈક કરવા વિનંતી, વિડીયોને શેર કરવા વિનંતી, એટલીસ્ટ તમારા એક ફ્રેન્ડ સાથે, અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાની ઈચ્છા હોય તો કરવા વિનંતી. બસ આટલું જ મારું કહેવાનું છે આજના વિડીયોમાં, આટલું જ. બાકી આવતા વિડીયોમાં તો આજે રજા લો. નમસ્કાર.